અને મેઇન હાઇલાઇટ તમને કહું ને તો 200 રૂપિયાની અનલિમિટેડ થાળી ખવડાવે છે, જેમાં 4 જાતના શાક હોય છે, 2 ટાઈપના ફરસાણ, 2 ટાઈપની સ્વીટ, કઢી, દાળ, ભાત, બધું જ અનલિમિટેડ છે. હું રેગ્યુલર કસ્ટમર છું, અઠવાડિયામાં એક વખત વિઝિટ મારું છું. અહીંયા તમે અઠવાડિયે એકવાર આવો? અઠવાડિયામાં એક વખત. આજે મારા છોકરાનો બર્થડે છે, બંને જણનું. હેપી બર્થડે. બર્થડે કો બેટા, બર્થડે કો. એ લાલ ચોળી કટોરમાં પનીરનું શાક. હકીકતે અત્યારે શું છે કે 2-3 જગ્યાએ શૂટ ચાલતા હોય, બાકી આ સ્વીટ ફરસાણ અમુક વસ્તુ એવી છે કે એ મજા આવી જાય ને તો આપણને એમ થાય કે આઈને પેટ ભરી લે વ્યવસ્થિત. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે નડિયાદ સિટીમાં. અને એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો આ નડિયાદ આણંદ હાઈવે કહેવાય અને બાજુમાં કેનાલ છે. ત્યાં આગળ ફર્સ્ટ ફ્લોર ઉપર કંસાર થાળમાં આવ્યો છું બપોરની થાળી અત્યારે ટ્રાય કરવા માટે. અને મેઇન હાઇલાઇટ તમને કહું ને તો 200 રૂપિયાની અનલિમિટેડ થાળી ખવડાવે છે, જેમાં 4 જાતના શાક હોય છે, 2 ટાઈપના ફરસાણ, 2 ટાઈપની સ્વીટ, કઢી, દાળ, ભાત, બધું જ અનલિમિટેડ છે. કેવું છે ઉપર જઈને ટેસ્ટ કરીને તમને આગળ જણાવીએ. ચાલો શરૂ કરીએ. આપણી જોડે દર્શનભાઈ જોડાયા છે. અને દર્શનભાઈ કેમ છો? બસ કેમ મજામાં. આપણો અહીંયા કન્સેપ્ટ શું છે? આપણો મેઇન આ કન્સેપ્ટ છે, આપણે ગુજરાતી થાળી છે, ડાઇનિંગ છે, એ અનલિમિટેડ છે. અને એ આપણું અહીંનું લોકેશન આપું કે આ લોકેશન છે આપણું નડિયાદ કોલેજ રોડ કેનાલ પાસે, સેલ્સ ઇન્ડિયાની ઉપર. એટલે મેઇન આપણો કોલેજ રોડ પર જ જે આ જે કોન્સેપ્ટ છે આપણું એ ચાલુ કરેલું છે. અને આપણે ચાલુ કરે લગભગ 1.5-2 વર્ષ થઈ ગયા. અને આપણું મેઇન છે ગુજરાતી થાળી અનલિમિટેડ. અને પાર્સલ અવેલેબલ પણ હોય છે જુદા જુદા, કે આપણે જેને ડાઇનિંગ કરવું હોય તો એ 200 રૂપિયામાં તમારું ડાઇનિંગ પણ છે અનલિમિટેડ. અને જેને પાર્સલ ધારો કે જોઈતા હોય છે તો પાર્સલ બી ઘરે બી લઈ જઈ શકે છે. અને આપણે પાર્સલ હોમ ડિલિવરી પણ આપણે ફ્રી કરીએ છીએ અત્યારે 3 કિલોમીટર સુધીમાં નડિયાદમાં. અને આપણું જે અહીંનું જે ગુજરાતી મેનુ છે એમાં ખાસ એવું છે કે 2 સ્વીટ, 2 ફરસાણ હોય છે, 4 શાક હોય છે. અને સવારે તમને રોટલી, પૂરી, દાળ ભાત, કઢી, છાશ, પાપડ, ચટણી, સલાડ, અથાણું બધું જ અનલિમિટેડ હોય છે. અને સાંજે તમને આ રીતે જ બધું મેનુ મળશે, પણ મેનુ બદલાય છે. અને એમાં તમને વધારામાં સેમ ખીચડી પણ એક્સ્ટ્રા એડ થાય છે. ઓકે. અને એ પણ 200 જ રૂપિયા. અને આપણો રેટ સવાર અને સાંજનો બંને સેમ છે. ઓકે. તો હવે આપણી જો પરમિશન હોય તો કિચનમાં એક વિઝિટ કરાવીએ. શ્યોર. ઓકે. આજે આ કયું છે? એ ટામેટા બટાકા રસાવાળું છે. ટામેટા બટેટા. એ લાલ ચોળી કટોરમાં પનીરનું શાક. એ टिंडोरा मसाला. टिंडोरा मसाला. हाँ, ग्रीन सब्जी में टिंडोरा मसाला. ये है गुजराती कड़ी अपना. दाल. ये गुजराती दाल. एक गरम गरम अपना ढोकला स्टीम वाला जो फरसान है गरम गरम देते हैं. और चावल भी गरम गरम स्टीम में. चूरमा लड्डू. स्वीट में चूरमा. हाँ, स्वीट में चूरमा लड्डू. શું નામ સાહેબ તમારું? મારું નામ અમિત છે. ભૂરિયો દાળપુરી કહે છે બધા નડિયાદમાં. પકવાનની મારે પોતાની દાળપુરીની અને પકવાનની લારી છે 33 વર્ષથી. અચ્છા. હા, જ્યાં દાળપુરીનો જન્મ થયો ને ત્યાં લારી હતી. મારા બાપ દાદાની લારી છે. જ્યોતિ છે, સંતરામ છે, જય મહારાજ છે. હું રેગ્યુલર કસ્ટમર છું, અઠવાડિયામાં એક વખત વિઝિટ મારું છું. અહીંયા તમે અઠવાડિયે એકવાર આવો? અઠવાડિયામાં એક વખત. આજે મારા છોકરાનો બર્થડે છે, બંને જણનું. હેપી બર્થડે. બર્થડે કો બેટા, બર્થડે કો. બંને જુડવા છે? બંને જુડવા છે. અચ્છા. ઓકે. અને એમના પ્રતાપે જ હું સુખી છું. ને સારી મારી ઘરાકી બી સારી એવી બાંધી. નડિયાદની ચરોતરવાસીઓનો આભાર માનું છું કે 33 વર્ષથી મને બાંધી રાખ્યો છે એમણે. એ ખાવા માટે બી આવે છે દાળ પકવાન. ઓકે. થેન્ક યુ. થેન્ક યુ સર.
આપણી થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આજે થોડુંક મને ફરસાણમાં એક યુનિક લાગ્યું જે છે એ આ દૂધીના ઢોકળા છે. જનરલી આ ફરસાણમાં ઓછું જોવા મળતું હોય છે. પછી ટિંડોરાનું શાક છે એ થોડુંક અલગ છે. એ શાકનું કોમ્બિનેશન બહુ ઓછું હોય છે. અને ભાઈએ કઢીને દાળ બંને આપી દીધા છે. આપણે કઢી ટ્રાય કરશું. સૌથી પહેલાં છે ને મને હકીકતે આજે આના મુઠિયા બને, દૂધીના અને ઢોકળા બને, બંને મારા ફેવરિટ છે. આ વઘારેલા છે અને સિંગ તેલ અને લસણની ચટણી જોડે કાઠિયાવાડમાં ખાતા હોય છે ને એની મજા અલગ છે ગરમ ગરમ હોય ત્યારે. તો આ સૌથી પહેલાં ટ્રાય કરીશ. સફેદ તલ અને રાઈથી, સફેદ તલ ઉપર ઢોકળા ઉપર લગાવેલા છે પણ રાઈથી સરસ વઘાર કર્યો છે લીમડો નાખીને. ઢોકળાની છે ને એમને મીઠાશ છે ને એ દૂધીને લીધે મસ્ત મીઠા લાગે છે, મીઠાશ આવે, મીઠાશ સરસ છે અને એકદમ સોફ્ટ છે. આ છે ને શાક બટેટાનું એ રેગ્યુલર હોય છે, અહીંયા કોમન શાક છે બટેટાનું. બાકી બધા શાક રોજ ફરતા હોય છે, રાતના અલગ હોય છે, બપોરના અલગ હોય છે, એક આ ફિક્સ હોય છે. નોર્મલ થોડોક ગરમ મસાલાનો ટેસ્ટ આવે છે, પાણી નહીં એમ ગ્રેવી જેવું છે. રસોઈ છે ને થીક છે, થોડોક જાડો ઘાટો સરસ છે. અને આ કોમ્પ્લિમેન્ટરીમાં જો અહીંયા છે સલાડ છે, આચાર છે, ચટણી છે. એની સાથે ફરસાણમાં બટેટા વડા છે એ ટ્રાય કરવાના છીએ આપણે. બટેટા વડા આમ સિમ્પલ છે, જે આપણે વડાપાઉં ને વડા ખાતા હોય ને થોડોક એ સાઈડ ટેસ્ટ જાય છે. ચરોતરમાં જે ભજીયા મેં જાજા નથી ખાધા, એ આગળ હજી શૂટિંગ કરવાના છે એટલે આગળ ખ્યાલ આવશે. પણ સિમ્પલ આમાં મસાલા છે, કોથમીર છે, મરચાં છે અને બટેટા છે, હળદર ને એ બધું નાખેલું છે. સારું છે, સિમ્પલ સોબર છે એકદમ. એક આપણે આ શાક ટ્રાય કરશું ટિંડોરાનું. જનરલી આ મારી ઘરે કદાચ વિડીયો જોશે ને તો એમ કહેશે કે અહીંયા તો નથી ખાતો, કેમ કે ઘણા મારી જેમ બધા લોકોનું એવું નેચર હોય કે એને અમુક શાક પ્રિય હોય ને અમુક ન ભાવતા. ટિંડોરાનો શાક હું ખાતો નથી પણ જનરલી અહીંયા ખાધું મને મજા આવી, સારું છે. અને સાથે આ 2 જાતની સ્વીટ આપી છે, એક આ ચૂરમાના લાડુ આપ્યા છે. તમે જે કાંઈ બી ખાવ છો આ ડ્રાયફ્રૂટવાળા છે, કાજુ છે અંદર. ફરસાણ સ્વીટ તમે જે કાંઈ બી મંગાવો બધું જ અનલિમિટેડ છે. ઓહો, સૌથી પહેલી ફ્લેવર આવે છે એલચીની, જોરદાર. લાડુ ઉપરથી ખરેખર મેં એવું એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલા ટેસ્ટી હશે. ખાધા પછી ખ્યાલ આવ્યો છે આ એલચી દેખાય છે, સરસ. આ એક ચોળીનું શાક હતું કઠોળમાં. બધી જગ્યાએ જ કન્સેપ્ટ હોય, પંજાબી હોય, કઠોળ હોય, લીલોતરી હોય, બટેટા કોમન હોય. આ પણ સારું છે. અને એક પંજાબી શાક આપ્યું છે. જે છે પંજાબીની ગ્રેવી જોઈએ છે, ટેસ્ટી છે. આ પાઇનેપલ બાસુંદી છે. હકીકતે અત્યારે શું છે કે 2-3 જગ્યાએ શૂટ ચાલતા હોય, બાકી આ સ્વીટ ફરસાણ અમુક વસ્તુ એવી છે કે એ મજા આવી જાય ને તો આપણને એમ થાય કે આઈને પેટ ભરી લે વ્યવસ્થિત. ઓલ ઓવર ખરેખર મારો અનુભવ બહુ સારો રહ્યો. હજી કઢી છે, દાળ ભાત ટૂંકમાં ખાવા હોય
છાશ પીવાની છે. પણ હવે આ વિડીયો બહુ લેન્ધી ન થાય એટલા માટે હું આ વિડીયોને વિરામ આપું છું. આગળ જમવાની મજા માણું છું. નડિયાદથી જો તમે કોઈ જોતા હોય ને આ જગ્યાએ કોઈ જમવા આવ્યો હોય એમનો એક્સપિરિયન્સ કેવો રહ્યો છે મારી સાથે કમેન્ટમાં જરૂરથી શેર કરજો. વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.